સ્વામિનારાયણ મહારાજ અને પૂજ્યપાદ સંતો આપણી વચ્ચે પધાર્યા છે. ત્યાં સભામાં આગળ જ્યાં સોફા મૂક્યા છે ત્યાં સંતો પોતાનું સ્થાન લેશે. ભગત, આ ધીમું કરો મ્યુઝિક. વાલા ભક્તો, ખૂબ પ્રેમ અને ભાવથી આપણે મહારાજના સ્મરણ સાથે આ મહોત્સવના મંગલ પ્રારંભ તરફ જવું છે. અહીંયા ઉદ્ઘાટન નૃત્ય રજૂ કરવાનું છે. જે બાળકોએ સ્વાગત નૃત્ય રજૂ કર્યું છે એ જ યુવાનો અને બાળકો આપણને પ્રસન્ન કરવા માટે સરસ મજાનું નૃત્ય કરી રહ્યા છે. તો હું સભામાં ઉપસ્થિત સૌ ભક્તોને વિનંતી કરીશ, તમે સભામાં તમારું સ્થાન લઈ લેશો. હરિભક્તો પણ સભામાં બેસી જશે. સૌ ભક્તજનો પોતપોતાની જગ્યા મેળવી લે, એકદમ શાંતિથી વ્યવસ્થિત લાઇનબદ્ધ રીતે બેસી જજો. આજનો આપણો કાર્યક્રમ છે, અહીંયાથી સૌ પ્રથમ ઉદ્ઘાટન નૃત્ય થશે. ઉદ્ઘાટન નૃત્ય બાદ દીપ પ્રાગટ્ય થશે. દીપ પ્રાગટ્ય પછી ગ્રંથપૂજન અને વ્યાસપૂજન થશે. ત્યારબાદ મંગલ પ્રવચન થશે. મંગલ પ્રવચન બાદ કથાનો પ્રારંભ થશે. આ આજના દિવસનો કાર્યક્રમ છે. હજી અવાજ બહુ આવે છે, આપણે મહારાજના નામનો જયઘોષ કરીએ તો બીજો અવાજ ઓછો. બોલો સ્વામિનારાયણ ભગવાનની, બોલો સ્વામિનારાયણ ભગવાનની, બોલો સ્વામિનારાયણ ભગવાનની. આ જયઘોષ એટલા માટે કરાવું છું કે અવાજ ઓછો આવે, પણ હજી અવાજ બંધ થતો નથી. આપણે એકદમ શાંતિથી આપણે મહારાજના ચરિત્રનું શ્રવણ કરવા આવ્યા છીએ. આ બહેનોમાંથી અવાજ બંધ નહીં થતો. હજી મહારાજને રાજી કરવા છે, કથા વાર્તાનો લાભ લેવો છે, તો બિલકુલ શાંતિથી આપણે આપણા ઉત્સવની તૈયારી માટે સહભાગી બનીએ. કથા વાર્તાના આજના માહોલમાં આપણા વાલા વાલા મહારાજ અને આપણા વાલા વાલા ગુરુજી, આપણા વાલા વાલા સંતો આપણી વચ્ચે હાજર છે. આપણે મહારાજને અને સંતોને રાજી કરવા છે. તૈયાર છો? તો એકવાર જોરદાર તાળીઓનો નાદ પાડો. જો તમે જ્યાં સુધી મહારાજને યાદ કરી અને ધૂન નહીં બોલો, મહારાજને યાદ કરી અને સ્મરણ નહીં કરો, ત્યાં સુધી અમારા બાળકો તૈયાર થવાના નથી એવું કહે છે. બહાર તમે ધૂન હરખી કરી નહીં એટલે એ લોકો અહીંયા આવ્યા નહોતા સ્ટેજ ઉપર. તો બિલકુલ શાંત થઈ જાઓ, મહારાજના નામનું સ્મરણ કરો, તો આ બાળકો આપને રાજી કરવા માટે તૈયાર છે. આજે આ ન્યૂઝર્સની અંદર મારા વાલા વાલા મહારાજ એવા ભવ્ય રંગમંચ ઉપર વિરાજમાન થયા છે કે જ્યારે એ આ પડદાનું અનાવરણ થશે અને તમે એના દર્શન કરશો ત્યારે તમારા મનની અંદર આનંદના ફુવારા વછૂટશે. ખૂબ ખરેખર અદ્ભુત દ્રશ્ય આ મંચ ઉપરથી આપણે નિહાળવું છે. પરંતુ મહારાજ અને મહારાજને રાજી કરતા યુવકો એ એમ કહે છે કે અમને 2 મિનિટ આપો ને તો અમે રાજી કરવાનો ચાન્સ વધારે લઈ શકશું. સ્વયંસેવકોને વિનંતી કરીશ કે સ્વાગત નૃત્ય, ઉદ્ઘાટન નૃત્ય પછીનો જે કાર્યક્રમ છે એની પૂર્ણ તૈયારી રાખે. ઉદ્ઘાટન નૃત્ય પછી દીપ પ્રાગટ્ય છે. દીપ પ્રાગટ્ય પછી ગ્રંથપૂજન અને વ્યાસપૂજન છે. ગ્રંથપૂજન અને વ્યાસપૂજન પછી મંગલ પ્રવચન છે. મંગલ પ્રવચન પછી કથાનો પ્રારંભ છે. આટલી તૈયારી બિહાઇન્ડ કર્ટેન તમે તૈયાર રાખજો. તો અત્યારે તૈયાર? વાલા ભક્તો, તમને કદાચ
એ વાત જાણીને આનંદ થશે કે આપણા આ મંગલ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવનો જ્યારથી ઉદ્ઘોષ થયો ત્યારથી આજ દિવસ સુધી આપણી સાથે વાલા હરિકૃષ્ણ મહારાજ સદૈવ સાથે રહ્યા છે, અને ભગવાન સ્વામિનારાયણ દિવ્ય સ્વરૂપે આપણી સાથે છે એની જો ખાતરી કરવી હોય તો હું મારા હૃદયથી એટલું જ કહી શકું કે આજે આપણી વચ્ચે આપણા સંપ્રદાયના મૂર્ધન્ય સંત, જેને કહી શકાય એવા પરમ પૂજ્ય સદગુરુવર્ય દેવકૃષ્ણદાસજી સ્વામી જેવા સંત આપણા ઉત્સવમાં મંગલ પ્રવચન માટે પધારે, એ મહારાજની પ્રત્યક્ષ ઉપસ્થિતિ વિના સંભવ જ નથી. વાલા ભક્તો, કદાચ આપ સૌ કોઈની જાણમાં હોય યા ન હોય, પૂજ્ય સ્વામી 30-30 જેટલી શૈક્ષણિક, સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓની કેન્દ્ર સમી સંસ્થાઓ, જેને આપણે સ્વામિનારાયણ ગુરુકુળ કહીએ છીએ, 30 જેટલી સંસ્થાઓ એમના નેજા નીચે ચાલે છે એમ કહીએ તો એમાં કંઈ જ ખોટું નથી. પરંતુ મને ચોક્કસ એ વાત કહેવાનું મન થાય કે કોઈ સંતનો પરિચય એ રીતે ના અપાય. પણ હું આજે એટલા માટે કહું છું કે એટલી 30-30 સંસ્થાઓના વડા હોવા છતાંય તમે જ્યારે રાજકોટ જાઓ, એક કંતાનના કોથળા ઉપર બેઠા હોય અને મહારાજના નામનો મંત્ર લેખન કરતા હોય કે વાંચન કરતા હોય, એમની જે સાધુતા છે એ સમગ્ર સંપ્રદાયને દીવાદાંડીરૂપ છે. પૂજ્ય સ્વામી આપણી વચ્ચે અહીંયા પધાર્યા છે, ખૂબ ટૂંક સમયની અંદર એમના મંગલ પ્રવચનનો આપણે લાભ લઈશું. હું આ વાત એટલા માટે આપને કહું છું કે આપણા ઉત્સવમાં આપણા લાડીલા ઘનશ્યામ મહારાજ હાજર છે, એટલે આવા સંતો આપણી વચ્ચે છે. આપણી વચ્ચે દેવપ્રસાદ દાસજી સ્વામી છે, જે 262 વચનામૃત કંઠસ્થ કરેલા છે. આવો આ સંતો જે વાલા મહારાજને લઈને આવ્યા છે, એ સંતોની સાથે આપ સૌ ભક્તો ખૂબ પ્રેમી અને ભાવુક છો. આપના સૌના સ્વાગત માટે અત્યારે આ હરિકૃષ્ણ યુવક મંડળ, લોયાધામ ન્યૂજર્સી અને બાળ મંડળ, એ બંને ગ્રુપ યુવકો અહીંયા તૈયાર છે. ખૂબ પ્રેમ અને ભાવથી અહીંયા ઉદ્ઘાટન નૃત્ય તરફ જઈએ. આવો ઉદ્ઘાટન નૃત્ય. અવનિ મંગલમ અનિલ મંગલમ અનલ મંગલમ જલ મંગલમ વ્યોમ મંગલમ વિશ્વ મંગલમ જન મંગલમ સર્વ મંગલમ જગમગ જગમગ દીપ જલાવો જગમગ જગમગ દીપ જલાવો મંગલ મૂરત શ્રી ઘનશ્યામ કે મંગલ મૂરત શ્રી ઘનશ્યામ કે મંગલ ગીત સુનાવો જગમગ જગમગ દીપ જલાવો.
સ્વાગતમ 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 સખી સદગુરુ સાજન મહાજન સંગ ઘર આયા મેરે આંગન મેં મોતીન સે ચોકા સજાયા ફૂલન બિછાયા મેં અત્તર છિંટાયા મેં ઘર ઘર કે દર દર પર પતાકા લહેરાયા શ્યામ તુમારી સર્વોપરિ એક તું હી અવતારી નવખંડ ધાઈ નિજ જન કે વારે લોયા ધામ ઘનશ્યામ પધારે જય ત્રિભુવન ઘનશ્યામ તુમારી દેશ અનાર્ય આર્ય અંતર્ગત તુમ કો કિયો અન્ય દેશ અનાર્ય આર્ય અંતર્ગત તુમ કો કિયો નિજ જન હિતન સંતન સહિત ઘનશ્યામ પ્રગટત તુમ ભયો દેશ અનાર્ય આર્ય અંતર્ગત તુમ કો કિયો અન્ય દેશ અનાર્ય આર્ય અંતર્ગત તુમ કો કિયો મેને દિયા જલાયા જ્યોતિ જગમગ જગમગ જલકે મેરા હિયા હુલસાયા તન મન થનક થનક થઈ થનકે પ્યારા પધારો શ્રીજી જનામ સુધારો યાજ જગમગ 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 દીપ જલાવો જગમગ દીપ જલાવો આરતી ઉતારો જગમગ દીપ જલાવો આરતી ઉતારો હે મંગલ મુહૂર્ત શ્રી ઘનશ્યામ કે મંગલ ગીત સુનાવો મંગલ મુહૂર્ત શ્રી ઘનશ્યામ કે મંગલ ગીત સુનાવો સા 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 રે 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 ગ ગ ગ ગ મ મ મ મ મ મ બા
જોરદાર તાલીઓના નાદ સાથે આપણે આપણા મહોત્સવના મંગલ નૃત્યને વધાવીએ. જોરદાર તાલીઓના નાદ સાથે આવો, ફરીવાર તાલીકા નાદ સાથે સંતોના ચરણોમાં પ્રાર્થના કરીશું. સંતો પણ મંચ ઉપર પધારશે. પૂજ્યપાદ ગુરુદેવ વ્યાસાસને બિરાજમાન થશે.